મિત્રો જય માતાજી। આજે આપણે બનાવીશું ઇટાલિયન પાસ્તા અને વ્હાઈટ સોસ પાસ્તા। તેના માટે જોઈશે પાસ્તા, વ્હાઈટ સોસ માટે દૂધ અને મેદાનો લોટ અને બટર। અમૂલ બટર। આ વ્હાઈટ સોસ પાસ્તા માટે અને ઇટાલિયન પાસ્તા માટે જોઈશે ડુંગળી, ટામેટું, લીલા મરચાં, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો। અને આ બનાવ્યું છે મેં ઘરે પાસ્તા સોસ, જેમાં મેં એક ટામેટું, એક ડુંગળી, 4-5 કળી લસણ અને 2 ચમચી ટામેટો સોસ અને બધું મેં શેકી લીધું હતું અને પછી મિક્સરમાં ક્રશ કરી દીધું હતું। એનો વિડીયો પણ હું તમારી આગળ શેર કરીશ, પણ આ મેં અત્યારે રેડી કરી રાખ્યો છે। અને મીઠું અને તેલ। સૌપ્રથમ આપણે પાસ્તાને બાફવા મૂકીશું। હવે ગેસ ઉપર પાણી ગરમ કરવા મૂકી દીધું છે। હવે આપણે નાખ્યું એમાં થોડું મીઠું, બાફતા પહેલાં મીઠું, અને થોડું 1 ચમચી જેટલું તેલ। હવે આપણે એમાં પાસ્તા એડ કરી દઈશું। હવે પાસ્તાને આપણે બાફી લઈશું અને કૂક થવા દઈશું 10-15 મિનિટ સુધી। 15 મિનિટ જેવું થઈ ગયું છે। આપણે હવે પાસ્તા ચડ્યા છે કે નહીં એ ચેક કરીશું। ગેસની આંચ ધીમી કરી દઈશું। હા, ચડી ગયા છે। આ રીતે ચમચીમાં ચપ્પુ મારીને કરી શકાય છે, નહીં તો ચાખીને ચાઈને પણ કરી શકાય છે। દાંતમાં ના ચોંટે તો થઈ ગયા હોય। ચલો હવે આને ગેસ બંધ કરી દઈશું આપણે અને પાસ્તાને કાણાવાળા વાસણમાં લઈ લઈશું। હવે આના પર ઠંડુ પાણી નાખી દઈશું, એટલે આપણા પાસ્તા વધારે ચડી ના જાય। ફ્રીજનું ઠંડુ પાણી નાખી દેવાનું, એટલે એનું ટેમ્પરેચર ઠંડુ પડી જાય, એટલે આપણા પાસ્તા વધારે કૂક ના થઈ જાય અને છૂટા રહે। એમાંથી કાણાવાળા ગરમ પાણીમાંથી એ લઈ લઈશું આપણે। નોનસ્ટિક મૂકી દીધું છે ગેસ ઉપર। હવે આપણે એમાં તેલ નાખીશું। ડુંગળી, પહેલાં વ્હાઈટ સોસ પાસ્તાનું આપણે ડુંગળીને મરચાં સાતળી લઈશું। વ્હાઈટ સોસ માટે ડુંગળી અને મરચું સાતળી લઈશું। બે 3 મિનિટ સાતળવું પડશે, થોડી બ્રાઉન થાય ત્યાં સુધી। વ્હાઈટ સોસ પાસ્તામાં આપણે ટામેટું નથી નાખવાનું, એટલે ડુંગળી અને મરચાં જ સાતળ્યા છે। થોડી વારે ચલાવતા રહેવું પડે। હવે નાખીશું ઓરેગાનો, અડધી ચમચી જેટલો। પાસ્તામાં મીઠું આપણે નાખ્યું છે થોડું, પણ તોય થોડું નાખવાનું, એટલે એના માટે આપણે સહેજ મીઠું નાખીશું, ડુંગળીના ભાગનું જ। હવે ફેરવી લઈશું। ધીમી આંચે જ શેકવાની, નહીં તો બહુ શેકાઈ જાય ડુંગળી, એટલે ધીમી આંચે શેકીએ છીએ આપણે।
ડુંગળી સંતળાઈ ગઈ છે, એને કાઢી લઈશું. હવે વ્હાઈટ સોસ પાસ્તા માટેની તૈયારી કરીશું અને સોસ બનાવીશું. વ્હાઈટ સોસ એના માટે બટર લઈશું 1 ચમચી જેટલું. થોડું વધારે લેવું હોય તો વધારે લેવાય. અમે 1.5 ચમચી જેટલો લઈશું, જેવું તમારે ખાવું હોય એવું. બટર ગરમ થાય, ગેસની આંચ ધીમી કરી દઈશું. બટરને ગરમ કરી દેવાનું. હવે નાખવાનો મેદાનો લોટ. 3 ચમચી લીધો છે, 3 ચમચી નાખી દેવાનું અને એને ફેરવી દેવાનું. થોડો શેકવાનો, બહુ નથી શેકવાનો બટર અને ચણાના લોટને. મેદાના લોટ. હવે 1 કપ દૂધ. ધીમે ધીમે નાખવાનું, કેમ કે એકદમ નાખી દઈશું તો ગાંઠા પડી જશે, એટલે ધીમે ધીમે, ગાંઠા ના પડે એ રીતે નાખવાનું. બટર, મેદાનો લોટ અને દૂધ નાખ્યું હતું તે એક રસ થઈ ગયું છે. ગેસની આંચ ધીમી કરી દેવી. હવે ચીઝ છીણીશું. તમારે જેટલી નાખવી એટલી નાખાય. ચીઝનો પ્લાન નહોતો, પણ જયરાજ કે મારે ચીઝ ખાવી છે અંદર, તો અમે પછી એડ કરી. હવે હલાવી દઈશું. હવે થોડો ઓરેગાનો, અડધી ચમચી પહેલાં નાખી, અડધી ચમચી અત્યારે, એટલે 1 ચમચી ઓરેગાનો અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ. હવે એને મિક્સ કરી દેવાનું. હવે નાખીશું સાંતળેલી ડુંગળી અને મરચું. થોડુંક આપણે પેલા પાસ્તા માટે રાખ્યું છે અને થોડી આના માટે. હવે પાસ્તા એડ કરીશું. બોઇલ કરેલા પાસ્તા હતા ને એ. બે 3 મિનિટ મિક્સ કરી લઈશું. ગેસની આ હસ કરીશું થોડી, એટલે જલ્દી કૂક થઈ જાય આપણા પાસ્તા. હવે થઈ ગયા છે આપણા પાસ્તા. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. હવે બીજા પાસ્તા બનાવીશું. એમાં તેલ નાખીશું. હવે બીજા પાસ્તા બનાવવાના છે.
હવે તો ડુંગળી સાંતળેલી છે, હવે ખાલી આપણે ટામેટું સાંતળવાનું બાકી છે. એટલે થોડું તેલમાં આપણે ટામેટું સાંતળી લઈશું. લીલા મરચાં, ડુંગળી ટામેટું બધું ભેગું સાંતળાય, પણ આપણે વ્હાઈટ સોસ પાસ્તામાં નાખવાની હતી અને અમાય નાખવાની હતી, એટલે ટામેટું વ્હાઈટ સોસ પાસ્તામાં સારા ના લાગે, એટલે આપણે ભેગા નહોતા સાંતળ્યા. એટલે હવે સાંતળીશું. હવે ગેસની આ થોડી ફાસ્ટ કરીશું એટલે આપણા ટામેટાં ગળી જાય. બે 3 મિનિટ ફેરવા પડે છે. ટામેટાં સંતળાતા 2-3 મિનિટ લાગે છે. જો સંતળાઈ ગયા છે. હવે સાંતળેલી ડુંગળી એડ કરી દઈશું ભેગી. એને 2-3 મિનિટ આપણે સાંતળીશું. ગેસની થોડી વાર ફાસ્ટ કરી દઈશું. આપણે થોડુંક મીઠું નાખીશું, થોડુંક જ. ટામેટાના ભાગનું, એટલે ડુંગળી સાંતળતી વખતે આપણે થોડું નાખ્યું છે, પણ ટામેટાના ભાગનું થોડું મીઠું એડ કરીશું. હવે અડધી ચમચી ઓરેગાનો અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ. હવે નાખીશું આપણે ઘરે રેડી કરેલો પાસ્તા સોસ. આની વિડીયો હું શેર કરીશ તમારી જોડે. અમે એક દિવસ બનાવ્યો હતો તો પડ્યો હતો, તો મેં કીધું આજે ચલો વ્હાઈટ સોસ જોડે ઇટાલિયન પાસ્તા પણ બનાવીએ. એને 2-3 સેકન્ડ જ ફેરવવાનું છે, પછી આપણે પાસ્તા એડ કરીશું. પણ સોસને થોડું અંદર ફેરવી લઈશું. થોડું પાણી લઈને કરી દઈશું. આપણે જો ગ્રેવીવાળા કરવા હોય તો પાણી નાખી શકો છો તમે, પણ આપણે ગ્રેવીવાળા નથી કરવાના. ડ્રાય જ બનાવીશું આપણે. જુઓ આપણો ઇટાલિયન પાસ્તાનો સોસ. હવે પાસ્તા એડ કરીશું જે આપણે બોઇલ કરેલા છે. થઈ ગયું છે. હવે ગેસની આંચ બંધ કરી દઈશું. સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. રેડી થઈ ગયા છે આપણે પાસ્તા. આ વ્હાઈટ સોસ પાસ્તા અને આ રેડ સોસ પાસ્તા ઇટાલિયન. જો કેવા સરસ બને છે, ઘરે જ બનાવ્યા છે, કેવા સરસ બન્યા છે. તમે પણ બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને તમે પણ ઘરે બનાવજો અને રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં કહેજો.